ગુજરાત વિધાનસભાની ચૂંટણી 2022ની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે ત્યારે જાહેર થયેલા ઉમેદવારના સમર્થકો સાથે ફોર્મ ભરી રહ્યા છે। સુરત ચોર્યાસી વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર કાંતિ પટેલ ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા। તેઓ પોતાના સમર્થકો સાથે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું। મારું નામ કાંતિભાઈ નાનુભાઈ પટેલ, હું આપવા ગામનો રહીશ છું અને 168 ચોર્યાસી વિધાનસભામાંથી ઉમેદવારી પત્ર રજૂ કરવા અહીંયા આવ્યો છું નિર્વાચન અધિકારી સામે। અને હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનો ઉમેદવાર છું। આ વિભાગમાં, આ વિસ્તારમાં ખૂબ લાંબા સમયથી જોડાયેલો છું અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સાથે લગભગ 35-40 વર્ષથી કામ કરતા આવ્યો છું। આ વિભાગના પ્રશ્નોની, આ વિભાગના જે કંઈ મૂળભૂત પ્રશ્નો છે એની નસે નસથી હું વાકેફ છું અને જે કમી રહી ગઈ છે એ વિભાગમાં, ચાહે એજ્યુકેશનની હોય, ચાહે આરોગ્ય ક્ષેત્રની હોય કે ચાહે સામાજિક પ્રશ્નોનો હોય, ઘણી બધી ત્રુટીઓ આ છેલ્લા 27 વર્ષમાં અમે અનુભવી છે, એને હલ કરવાનો અમે પ્રયત્ન કરવાના છે। અને આ વિભાગમાં ખૂબ લાંબા સમયે ખૂબ મોટો જુવાળ કોંગ્રેસ તરફી દેખાઈ રહ્યો છે અને કોંગ્રેસ, હું તમને આજે તમારા માધ્યમથી જાહેર જનતાને પણ જાણ કરવા માગું છું અને આપને પણ કહેવા માગું છું કે આ વખતે કોંગ્રેસ પાર્ટી ગુજરાત સરકારની અંદર મોટી સંખ્યામાં અને સિંગલ મેજોરિટીથી એક સરકાર બનાવશે અને હું આ 168 ચોર્યાસી મતવિસ્તારમાંથી વિજય થઈશ એવું હું આ તબક્કે મારી જનતાને કહીશ।